આપણે કાજુ કતરી બનાવવા માટે 150 ગ્રામ કાજુ લેવાના છે. એને આપણે મિક્સરમાં પીસી લેવાના છે. આપણા કાજુ પીસાઈ ગયા છે તો આપણે એને ચાળી લઈએ ચાળણીમાં. હવે આપણે ચાળી લીધું છે. આમાં આ મોટો ભૂકો નીકળ્યો છે અને ફરીવાર આપણે પીસી લઈએ. આપણા કાજુ પીસાઈને રેડી થઈ ગયા છે તો આપણે હવે ચાસણી બનાવી લઈએ. 100 ગ્રામ ખાંડ લેવાની છે. 60 ml પાણી લેવાનું છે. હવે આપણે એક તારની ચાસણી થઈ ગઈ છે તો આપણે હવે કાજુનો પાવડર અંદર નાખી દઈએ. આપણે મિક્સરને 10 થી 12 મિનિટ જેવું થવા દેવાનું છે મીડિયમ ફ્લેમ ઉપર. હવે આપણે મિક્સર ચેક કરી લઈએ કે થઈ ગયું છે કે નહીં. આપણું મિક્સર રેડી થઈ ગયું છે. હવે તો આપણે એને ઠંડુ કરી લઈએ. આ મિક્સરને આપણે આ પ્લાસ્ટિક ઉપર લઈ લઈએ. આ પ્લાસ્ટિકને મેં પહેલેથી ઘી લગાવી રેડી કરેલું છે તો હવે આપણે આમાં લઈ લઈએ. હવે આને આપણે આવી રીતે મસળી લેવાનું છે, પછી વણી લેવાનો. આપણે આને મેં 5 થી 7 મિનિટ મસળું છે. હવે આપણે આને વણી લઈએ. હવે આપણે આને વણી લઈએ. આપણી કાજુ કતરી વણાઈને રેડી થઈ ગઈ છે. તમારે થીકનેસ જેટલી રાખવી હોય એટલી રાખી શકો છો. મેં આટલી રાખી છે. તો હવે આપણે આની ઉપર પિસ્તા છાંટી દઈએ. હવે આને આપણે ફરીથી વણી લઈએ. આપણા પિસ્તા અંદર ચીપકી જાય. હવે આપણે 10 મિનિટ રેસ્ટ આપી દઈએ, પછી આપણે એને પીસ પાડી દેવું. હવે આપણે કટ કરી લઈએ. તૈયાર છે આપણી કાજુ કતરી.